નમસ્કાર @ ગુજરાતમાં આપનું સ્વાગત છે. હાલ રાજ્ય સહિત દેશભરમાં કોરોનાનો ભયંકર પ્રકોપ વર્તાઈ રહ્યો છે. કોરોના એક એવી મહામારી છે, એક એવો નવો રોગ છે જેના ફેફસા પર ઘાતક પ્રભાવના કારણે શ્વાસ લેવા અને બહાર કાઢવાની કુદરતી વ્યવસ્થા ખોરવાઈ જાય છે, જેથી આ રોગમાં દર્દીની જીવન રક્ષા માટે જરૂરી પ્રમાણે નાક વાટે, NRVM દ્વારા બાયપેપ તેમજ ઇન્વેઝિવ વેન્ટિલેટર દ્વારા દર્દીની સ્થિતિ પ્રમાણે જરૂરી પ્રેશરથી ઓક્સિજન આપવો એ સારવારનો અનિવાર્ય ભાગ છે. જી હા, હાલ હાઈ પ્રેશર ઓક્સિજનની જરૂરવાળા દર્દીઓની સંખ્યા ખૂબ જ વધી રહી છે અને તેની સરખામણીમાં વ્યાપક વ્યવસ્થા કરવા છતાં વેન્ટિલેટરની અછત વર્તાઈ રહી છે. ત્યારે આવા કટોકટીના સમયે ખાસ કરીને બાયપેપ અને અંતિમ ઉપાય જેવા ઇન્વેઝિવ વેન્ટિલેટરના વચગાળાના સરળ, સુવિધાજનક અને અસરકારક ઉપાયના રૂપમાં બેઇન સર્કિટ તરીકે ઓળખાતી એક જૂની એનેસ્થેસિયા ડિલિવરી સિસ્ટમ ખૂબ ઉપયોગી પુરવાર થઈ રહી છે. જી હા, વડોદરા શહેરમાં કોરોનાના દર્દીઓને ઓક્સિજન આપવાની આ જૂની પદ્ધતિથી કરેલ સારવાર અસરકારક અને ઉપયોગી બની રહી છે તેવા અહેવાલો સામે આવી રહ્યા છે. રિપોર્ટ મુજબ વડોદરા શહેરના સયાજી હોસ્પિટલના કોરોના વિભાગના વહીવટી નોડલ અધિકારી ડોક્ટર ઓબી વેલીમે આ અંગે જણાવ્યું હતું કે સયાજી અને સમરસ હોસ્પિટલમાં એનેસ્થેસિયા વિભાગના નિષ્ણાત તબીબોની દેખરેખ હેઠળ બાયપેપના વિકલ્પે પૂરતા દબાણથી શ્વાસના સિંચન માટે બેઇન સિસ્ટમનો ઉપયોગ શરૂ કરાયો છે, જે રાહતરૂપ જણાયો છે. અત્યાર સુધીમાં 250-300 દર્દીઓ પર તેનો ઉપયોગ થયો છે અને તે પૈકી 50-60 દર્દીઓમાં આ સિસ્ટમના ઉપયોગથી વેન્ટિલેટરની જરૂર ટાળી શકાય છે, જેના કારણે જે દર્દીઓને વેન્ટિલેટરની વધુ અને અનિવાર્ય જરૂર છે તેવા દર્દીઓને તેની સુવિધા આપવામાં સરળતા થઈ રહી છે. આ સિસ્ટમ ખૂબ ઓછી ખર્ચાળ હોવાથી દાતાઓ તે ધ્યાનમાં આપી શકે છે. તો અહેવાલો અનુસાર સયાજી હોસ્પિટલના એનેસ્થેસિયા વિભાગના ડોક્ટર્સનું આ અંગે કહેવું છે કે આ એનેસ્થેસિયા વિજ્ઞાનની ઘણી જૂની ટેકનિક છે. 1972માં બેઇન નામના વૈજ્ઞાનિક તબીબે દર્દીઓને વધુ પ્રેશરથી ઓક્સિજન આપવામાં આ સિસ્ટમ કે ટેકનિકની ઉપયોગિતા નવેસરથી ઉજાગર કરી બાદમાં તેનો ઉપયોગ વધુ પ્રચલિત અને વ્યાપક બન્યો છે. ખૂબ સરળ અને ઓછો ખર્ચાળ એવી દર્દીના ફેફસા સુધી જરૂરી માત્રામાં ઓક્સિજન પહોંચાડવા અને ઉચ્છવાસમાં કાર્બનના સલામત નિકાલ માટેની આ ટેકનિક વેન્ટિલેટરની સગવડ ન હોય તેવી નાની હોસ્પિટલોમાં તેના વિકલ્પે વચગાળાના સાધન તરીકે ખૂબ જ ઉપયોગી જણાય છે. આ સિસ્ટમમાં ઉચિત ડાયામીટરની શ્વાસ અંદર લેવા માટેની ઇન્સ્પિરેટરી અને શ્વાસ બહાર કાઢવા માટેની એક્સપિરેટરી ટ્યુબનો સમાવેશ થાય છે. આ સિસ્ટમ ફેફસા સુધી ખૂબ જ ઓછા સમયમાં પૂરતા પ્રમાણમાં ઓક્સિજન પહોંચાડી શકે છે અને તમામ ઉંમરના દર્દીઓ માટે તેનો ઉપયોગ થઈ શકે છે તેમ તેઓએ જણાવ્યું હોવાના અહેવાલો સામે આવી રહ્યા છે. જી હા, કોરોનાની બીજી લહેર વધુ ઘાતક નીવડી રહી છે અને તેનો અક્સી ઇલાજ હજુ સુધી મળ્યો નથી, ત્યારે તબીબો અને સંશોધકો શ્વાસ સંબંધી અન્ય રોગોમાં રાહત આપતી દવાઓ તેમજ તબીબી સાધનોનો સારવાર માટે અસરકારક અને સફળ ઉપયોગ કરીને લોકોના જીવન બચાવી રહ્યા છે. તેવા સમયે દર્દીના શરીરમાં ઓક્સિજનના સિંચન માટેની આ જૂની સિસ્ટમ ખૂબ જ ઉપયોગી અને આશીર્વાદરૂપ જણાઈ રહી છે. બીજી અને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ. તમે અમારા આ વિડીયોને જો યુટ્યુબ પર જોઈ રહ્યા હોવ તો તરત જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયોના અપડેશન માટે બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. જો તમે અમારો આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા હોવ તો અમારા ફેસબુક પેજને જરૂર લાઇક કરો. વધુ અપડેટ માટે લોકસત્તાની વેબસાઇટને વિઝિટ કરવાનું ભૂલશો નહીં.